नमस्ते बाळ मित्रों, जय श्री कृष्ण। केम छो बधा? मजा में ने? तो बाळ मित्रों, आज आपणी धोरण बे विषय अंग्रेजी। हवे अंग्रेजी नी अंदर आपणे आज सादो कक्को अने कानावाड़ा कक्कानुं पुनरावर्तन करीशुं। फरीथी ए कक्काने आपणे आडावडा अक्षरोने अंग्रेजी लखता शीखशू और गुजराती मूड़ाक्षरों सामे अंग्रेजी लखीशू और अंग्रेजी मूड़ाक्षरों सामे गुजराती लखीशू और नामों अंग्रेजी लखता शीखीशू। पण अहीं हूँ खाली बोलीश ज, पण आपेला नामों अने कक्काना अक्षरों ने तमारे तमारी जाते तमारी घरकामनी नोटबुक में सारा अक्षरे लखवाना छे, जेथी करीने तमारो सादो कक्को अने कानावाड़ो कक्को कम्प्लीट तैयार थई जाए। तेमज सादा नामों अने कानावाड़ा नामों तमे सारी रीते लखी सको। तो सौथी पहेलो प्रश्न आपणे जोईए पुनरावर्तननी अंदर, क्वेश्चन नंबर वन, आपेली गुजराती मूळाक्षर सामे अंग्रेजी लखो तो कोनो शुं थाय? के ए। पछी चा छे, जो सादा कक्कामां कोई पण सादा मूळाक्षरनो अक्षर आपणे के ए ज लखीए छीए, पण नामनी पाछळ जो कोई पण अक्षर एमनम आवे तो आपणे पाछळ छेल्ला अक्षरनी पाछळ ए लगाडता नथी, पण कानावाड़ामां लगाड़ीशी। सादा कक्कानो पण कोनो पण के ए थाय अने कानो पण के ए थाय, पण नाममां थोड़ो फेरफार थाय छे के छेल्ला अक्षर जो एकलो होय तो एनी पाछळ ए लगाड़वो नहीं, अने जो छेल्ला अक्षरनी पाछळ कानो आवे तो एनी पाछळ ए लगाड़वानो छे। अहीं हूँ मात्र बोलीश ज, पण बोर्ड पर आपेला जे मूळाक्षरो छे एनु अंग्रेजी अने अंग्रेजी मूळाक्षरोनु गुजराती तमारे जाते ज लखवानो छे। तेमज आपेला नामोनु अंग्रेजी हूँ अहीं बोलीश, पण नामोनु अंग्रेजी तमारे जाते तमारी नोटनी अंदर लखवानो छे। हवे कोनो के ए, कोनो शुं थाय? के ए। चा छे तो चनो सी एच ए, चानो पण सी एच ए। भ तो भनो शुं थाय? बी ए। र छे तो रनो शुं थशे? आर ए। हवे ल ने कानो ला, ल नो एल ए थाय तो लानो शुं थाय? एल ए। जा જમરૂખનો જ છે તો જનો છે એ તો જાનો શું થશે? છે એ। તો તપેલીનો ત તો તનો શું થાય? ટી એ। વ વહાણનો વ છે તો વનો વી એ। છા હવે છત્રીના છનો સી ડબલ એચ એ થાય તો છા માટે શું થશે? સી ડબલ એચ એ। માં મનો એમ એ થાય તો માનું પણ એમ એ થાય। હવે ક્ષા, તો ક્ષા માટે આપણે એક્સ એ પણ લખી શકીએ અને કે એસ એચ એ પણ લખી શકીએ। ત્યારબાદ અક્ષર આવે છે દા, તો દાનો શું થશે? દનો ડી એ થાય તો દાનો પણ ડી એ થાય। હવે જ્ઞ, તો જ્ઞના બે અર્થ થાય છે, જી એન એ અથવા તો જે એન એ। પછી ત્ર, તો ત્રનો ટી આર એ। ગા, તો ગાનો જી એ, ગણપતિના ગનો શું થાય? જી એ થાય તો ગાનો પણ જી એ થાય। ત્યારબાદ ન, તો નનો એન એ। હવે ક્વેશ્ચન નંબર બે છે, આપેલા અંગ્રેજી સામે ગુજરાતી મૂળાક્ષર લખો। અહીં આપણને ગુજરાતી મૂળાક્ષરનું અંગ્રેજી આપેલું છે કે એચ એ, શેનો થાય? ખનો પણ થાય અને ખાનો પણ થાય। અહીં ખનો કે એચ એ આ રીતે તમારે લખવાનું છે। જેડીએ, તો જેડીએ કેનો થાય? જબલાના જનો અથવા તો જા। એક અક્ષર આપણે કાનો લખીશું, એક સાદો લખીશું। ત્યારબાદ ટી એચ એ, તનો ટી એ થાય તો ઠનો શું થાય? ટી એચ એ। થળિયાના થનો અને થળના થનો બંનેનો ટીએચ એ થાય એટલે આપણે બંને મૂળાક્ષર લખીશું। હવે પી એ, તો પનો શું થાય? પી એ થાય તો અહીંયા આપણે પ લખશું।
પછી એમએ તો મનો એમએ થાય તો અહીં આપણે મા અથવા તો મ લખી શકીએ. હવે આર એ તો આર એ શાનો થાય? રમકડાના રનો. રનો આર એ થાય તો અહીં ખાલી જગ્યામાં આપણે ર લખીશું. હવે જી એન એ, જી એન એ અને જે એન એ શાનો થાય? જ્ઞાનો. તો જી એન એ સામે આપણે લખશું જ્ઞા. એલ એ તો એલ એ બે અક્ષરનો થાય, લખોટીના લ નો અને અડાનો. તો અહીં આપણે અડા લખીએ, લા લખીએ, લ લખીએ અથવા તો અડ લખીએ, બધું સાચું થાય. હવે એસ એચ એ તો એસ એચ એ કેનો થાય? શરણાઈના સ નો અને ષટ્કોણના સ નો એસ એચ એ થાય. એટલે આપણે અહીં શરણાઈનો સ અથવા તો ષટ્કોણનો સ અથવા તો બંને અક્ષર લખી શકીએ. હવે એચ એ તો શાનો થાય? હ નો. એસ એચ આર એ તો શાનો થાય? સ્ર નો. હવે જી એ તો શાનો થાય? વ નો. અને એફ એ તો ફટાકડાના ફ નો. હવે જોઈએ ક્વેશ્ચન નંબર 3. આપેલા નામોનું અંગ્રેજી કરો. હવે અહીં આપણને નયન આપ્યું છે તો નામનો હંમેશા પહેલો અક્ષર આપણે કયો લખવાનો છે? કેપિટલ, એટલે કે પહેલી અગ્નિશીરીનો, અને જે મોટો કરવાનો છે. ત્યારબાદ પાછળના અક્ષર સ્મોલ અક્ષર એટલે કે બીજી એબીસીડીના લખવાના છે. નનો એન એ, યનો વાય એ અને નનો એન, કારણ કે એકલો અક્ષર છે, પાછળ એ લગાડીશું નહીં. હવે બીજું નામ છે માનવ, તો મનો એમ એ થાય, માનો પણ એમ એ થાય, પહેલો અક્ષર કેપિટલ, એમ એ, નનો એન એ અને વનો વી. હવે ત્રીજું અક્ષર છે પરમ, ત્રીજું નામ છે પરમ. પરમનો પી પહેલી અબીસીનો કેપિટલ કરીશું, રનો આર એ અને મનો એમ, પી એ આર એ એમ, પરમ. ત્યારબાદ ચોથું નામ છે ભગત, તો ભનો બી એ છે, પેલો અક્ષર પેલી એબીસીડીનો, ગનો જી એ અને તનો ટી, બી એચ એ જી એ ટી. પાંચમું નામ છે જાદવ, તો જ માટે જે એ આવે, પેલો અક્ષર કેપિટલ, જે એ ડી એ વી. હવે છઠ્ઠું નામ છે તપન, તો તનો ટી એ, પેલો અક્ષર કેપિટલ, પનો પી એ અને નનો એન, એકલો અક્ષર હોય એટલે પાછળ એ લગાડીશું નહીં, ટી એ પી એ એન. સાતમું નામ છે માયા, તો મનો એમ એ, પેલો અક્ષર કેપિટલ અને યનો વાય એ, પણ અહીં કાનો છે એટલે એમ એ વાય એ લગાડીશું પાછળ. પછી આઠમું નામ છે કાસમ, તો કનો કે એ, સનો એસ એ અને મનો એમ એ થાય, પણ એકલો અક્ષર હોય તો એ લગાડીશું નહીં, એટલે કે કે એ એસ એ એમ, પેલું અક્ષર પેલી એબીસીડીનું. હવે નવમું નામ છે શરદ, તો સનો એસ એચ એ, રનો આર એ અને દનો ડી એ થાય, પણ પાછળ એ લગાડીશું નહીં, એટલે કે એસ એચ એ આર એ ડી, શરદ. તો આ રીતે તમારે બધા નામોનું અંગ્રેજી જાતે જ કરવાનું છે. નામનો પહેલો અક્ષર કેપિટલ, અને જો છેલ્લા અક્ષર ઉપર કાનો હોય તો પાછળ એ લગાડવાનો, કાનો ન હોય, એકલો અક્ષર હોય તો આપણે પાછળ એ લગાડીશું નહીં. એવી જ રીતે આપેલ અંગ્રેજી ઉચ્ચાર સામે આપણે એનો ગુજરાતી મૂળાક્ષર લખવાનો છે, પછી આપેલ ગુજરાતી મૂળાક્ષર સામે આપણે એનો અંગ્રેજી ઉચ્ચાર જે બોલીએ છીએ, લખીએ છીએ, એ લખવાનો છે. તો આ રીતે બાળમિત્રો તમારે સાદા કક્કા અને કાનાવાળા કક્કાનું પુનરાવર્તન તમારી ઘરકામની નોટમાં એકદમ સરસ અક્ષરે જાતે લખવાનું છે. જય શ્રી કૃષ્ણ. નમસ્તે.